શાંતિકરણ જગભરણ માળી ઘણો ઘડ્યા ભવ ઘાટ એથી નમીએ તને નારાયણી માળી વિશ્વરૂપ વૈરાટ. ફરાદી ગામને આંગણે નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશ માકાશ વાસમ ભજેહમ. એવા ભગવાન મહાદેવનું આજે પર્વ એટલે મહાશિવરાત્રી. અત્યારે ગરવો ગાંડો થયો છે ગિરનાર. ગિરનારનો મોટામાં મોટો મેળો જો હોય મહાશિવરાત્રીનો તો એ ગિરનારનો મેળો, ભવનાથનો મેળો. અને કહેવા ગયો સાહેબ એ ભવનાથના મેળાને અમે અહીંયા હારે લઈને આવ્યા છીએ, કારણ કે અહીંયા તમારે આંગણે જે મહાદેવ બિરાજે છે ને, જો ભાઈ એને તમે કેવી સ્તુતિ કેવી ભાવનાથી કરો છો, અંદરનો ભાવ હોવો જોઈએ, કારણ કે ભગવાન ભોળોનાથ છે. દરેક દેવ કરતા જો ભોળામાં ભોળો દેવ હોય તો એ ભોળોનાથ છે. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હે ચંદ્ર મૌલી ફલ ચાર. એ ભોળિયા મહાદેવનો કોઈ વળી એમ કે આજે એનું પ્રાગટ્ય થયું હતું, જોકે એ તો અજન્મા છે. મહાદેવનો જન્મ ન થઈ શકે ને, એ તો અજન્મા છે, સ્વયંભૂ છે, એટલે આપણે એને શંભુ કહે છે. પણ કોઈ વળી મહાપુરુષ એમ કહે છે કે આજની રાતે આજનો દિવસ છે એ મહાદેવના લગ્ન થયેલા, અને એટલે પણ ઉજવાય છે એવું પણ કહે છે. આપણને એટલી ખબર છે કે આજની રાત એ મહાદેવની રાત છે. આજ મહાદેવને ઉમા બે જાગરણ કરતા હોય છે એ વાત નક્કી છે સાહેબ. એ જાગરણમાં આપણને જે આજે જાગરણ કરવાનો જે આવશે, અને ભોળો મહાદેવ કેવો છે ભાઈ. અને હું તો આ ગામનાને એમ કહું છું કે તમારા ગામમાં અનિલભાઈ જેવો એક સપૂત પાક્યો ભલામણાની, દર વર્ષે પોતાના તમામ વ્યવસાયને મૂકીને તમારા ગામમાં આવું ઉત્સવ ઉજવે છે સાહેબ. એકવાર એને બે હાથ ઊંચા કરી જોરદાર તાળી નાખી બધાઓ. ગામમાં આવું સરસ મંદિર, ગામમાં આવું. અને તમે સાંભળો, અમે જો શિવરાત્રીનો મેળો મૂકીને અહીંયા આવતા હોય, આ કીર્તિભાઈ અહીંયા આખો મેળો મૂકીને અહીંયા આવતા હોય દર વર્ષે, એનું કારણ પૈસો નથી, આ પ્રેમ છે. તમે સાંભળી લેજો ભલામણ. નહીતર શિવરાત્રીના મેળામાં જે કલાકારો જે ટેજ ઉપર જે પૈસા ઉડતા એ કલાકારો ના હોય પાછા, એટલે ન્યાય કાપા જ વાળવાનો હોય, એમાં કઈ ઓછા ન મળે, એમાં કઈ ઘટે નહીં. પણ કહેવાય ગયો પૈસાથી જે ન થાય નહીં પ્રેમથી થાય. સાંભળો અનિલભાઈ ને કીર્તિભાઈ ને એવો પ્રેમ છે. અહીંયા ત્રિકમભાઈ ઉપસ્થિત હોય, જયદેવભાઈ પ્રેમને કાચે તાતણે બંધાયને ઠેઠ લંડનથી આ કાર્યક્રમ માટે ખાસ આવ્યા હોય, અમદાવાદથી પ્રફુલભાઈ આવ્યા હોય, આમાં કોના કોના નામ લઉં. આ દાદાને કહું છું કે તમારે કેવા પુન કર્યા છે, અનિલભાઈ જેવો દીકરો તમારા આંગણે જન્મો છે ભલામણે. આપને પણ વંદન કરી આપના આખા પરિવારને. અને ગામને એટલું કહું છું ભાઈ, ગામમાં આવી વ્યક્તિ હોય ને, ગામે પ્રેમ કરતું જ હોય, સવાલ નથી, આવડું મોટું આયોજન ગામ બધું જોડાતું હોય, પણ આવો એક વ્યક્તિ ગામમાં થાય ને તો સાહેબ આખા ગામનું નામ રોશન કરે. ગોકુળમાં કૃષ્ણ ન જન્મા હોત તો ગોકુળને ભોજ્યો ભાઈ એ ન ઓળખતો હોત. સાંભળી લે, અયોધ્યામાં ભગવાન રામ ન જન્મા હોત તો અયોધ્યાને આપણે કોઈ ન ઓળખતા હોત, અને કૈલાસમાં મહાદેવ ન બેઠો હોત તો એ બરફના ઢગલામાં કોણ મારો દાદો ન્યા આટો મારવા જાત ભલા માના. નહીતર જે કૈલાસ ગયા છે ને ખબર હશે, સાંભળી લેજો, ત્યાં પથ્થર અને પાણી બરફ સિવાય કઈ નથી, ખડનું તણખડું નથી ત્યાં, અને છતાં ત્યાં જઈએ તો લહેર જ આવે, એનું કારણ શું? એમ આ કચ્છની ભૂમિ, ગરવી ગુજરાતની ભૂમિ, એમાં આ ફરાદી ગામ, અને એ ગામમાં એક અનિલભાઈ નામનો સપૂત જન્મો, અને અમારે એક કીર્તિભાઈનો મિત્ર બન્યો, એને લીધે અમારે આ ગામમાં આવવાનું થયું છે. આ મૂળ વાત એટલી છે મારા બાપ. અને એટલે આ કાર્યક્રમ છે એ પ્રેમનો છે. હમણાં જ બીજા કીર્તિભાઈ જ્યાં બોલતા હતા, એમના મેં કીર્તિભાઈ છે ને, હા, એને તાળીઓથી વધાવો, ક્યારુંના સંચાલન કરે છે એને તાળીઓથી વધાવો. હા, અને ખરેખર કહું, એકવાર એવું કરો, ગામ આનું સન્માન કરો, આખું ગામ ભેગું થઈ. એક દી ગામે નક્કી કરવું કે ભાઈ આ વખતે એક કાર્યક્રમ અમારે એવો કરવો, આ શિવરાત્રીનો ગમે એ જેને મોજ આવે, કે એમાં કેવલ ને કેવલ અનિલભાઈ નો પરિવાર અમારો મહેમાન હશે, ના ગામ એ ઉત્સવ ઉજવશે. આ ખરેખર આ ગામને ગૌરવ લેવા જેવી વાત છે ભાઈ. એક જંગલમાં એનો દુહામાં નથી જવું, પણ અનિલભાઈ દુહો છે, એ દુહો નથી કેવો, ડાયરેક્ટ ત્રિકમભાઈ નો અર્થ કહી દઉં કે જંગલના ઝાડવા રોતા હતા, ઝાડવા રોતા હતા. બોલો, એક ભાઈ ફૂલ થઈ ગયેલો ને ગામની બજારમાંથી નીકળ્યો, અમારા અખેગઢના એક રબારીનો દીકરો એની હામો મળ્યો,
અખેગઢ ની વાત આ. એ રબારી નો દીકરો ઢોરા ચારતો ચારતો મોટી ઉંમર એની હામો મળ્યો, અને ઓલો ભાઈ જે પીન આ બજારે થી આ બજારે આખી બજાર ને આમ હાકડી કરતો જતો હતો એને ઓળખી ગયા. પૂછ્યું કે તું ફલાણા ભાઈ નો દીકરો છો ને? કે હા. ફલાણા ભાઈ તારા દાદા હતા ને? કે હા. તો એક તને વાત કહું, સાંભળજો. અભણમાં અભણ માણા જે વેદ અને ઉપનિષદ અને ગીતા જે સાર કહી દે, એ એક ક્ષણ માં એ માણસે સાર કીધો એનો દાખલો દઉં. કે એને એટલું કીધું, તું ફલાણા ભાઈ નો દીકરો છો ને? કે હા. તો તને પગે લાગી વિનંતી કરું કે ગામને પાધર ન જાતો, ગામને જાપે ન જાતો. કે કેમ? ગામના જાપાના જાડવાઈએ તારા બાપ દાદાને જોયેલા છે, એને ભોઠપ લાગશે કે આ ફલાણા ભાઈ નો દીકરો અહીંયા નીકળ્યો છે. પણ ફરાદી ગામના જાડવા જ ગૌરવ લઈ અનિલભાઈ નીકળે ત્યારે કે સાબાશ, એક બ્રાહ્મણ નો દીકરો અને એમાં પરદેશમાં કમાય અને પોતાના ગામમાં જે આવો ઉત્સવ ઉજવે છે, મહાદેવ તો આનંદમાં હોય જ સાહેબ, પણ આના તમારા પિતૃઓ ખૂબ આનંદમાં હશે. આવું રૂડું જે કાર્ય થયું છે. એટલે જંગલમાંથી એક ભાઈ નીકળ્યા, કવિ નીકળ્યા, ની જાડવા રોતા હતા. એટલે જાડવાને પૂછ્યું કે તમે કેમ રડો છો? ત્યારે કીધું કે અમારા કુટુંબમાં એક વાંહડો ઉગ્યો, વાંહ ઉગ્યો છે. તમને શું થકલી? તાકે અંદરો અંદર ગહાય અને આખી વનરાઈને હળગાવશે અને અમારું નિકંદર કાઢશે, એટલે અમને છૂપ કપૂત પાક્યો. થોડોક સમય થયો અને ફરીવાર કવિ ન્યાલી નીકળે, અને ફરીવાર કવિ નીકળે છે અને ઝાડવા હસે છે, આનંદ ઉલ્લાસમાં છે. ત્યારે ફરી કવિ પૂછે છે કે આજ કેમ આનંદમાં છો? તાક આજ અમારા કુળમાં એક સંદનનો ચોળ ઉડ્યો છે, એ અમારી આખી વનરાઈને સુગંધિત કરશે. કહેવાનો સૂર એક આયે દખ ઉપજે, એક આયે દખ જાય, એક વિદેશ ગયો ન વિહરે અને એક પાહે ન પોહાય. પણ આજ મહાદેવને પ્રાર્થના કરીને કહી કે હે મહાદેવ, હે ભોળિયાનાથ, આજ અમે તારું ગુણગાન અમે ભાવે કભાવે અમે તારું ગુણગાન ગાવાના છે. મેં કાલે વાત કરી કે ભાઈ જુનાગઢ હતા બે ભાઈ, કે જે વસ્તુ જે છે ને ભાઈ, એમાં તમે ભાવે કભાવે એવો શબ્દ વાપર્યો, ભાવથી કભાવથી એનું નામ લ્યો ને, એટલી કલ્યાણ જ કરે. આ કલ્યાણ તમે તમને જેવું, દાખલા કે લાઇટ છે એ એ શક્તિ છે. હવે એનું તમે બિલ તમે પોતે જ ભરો છો, અને કદાચ તમે એ પોતે બિલ ભરો છો, તમારા જ નામનું મીટર છે, પણ તમે હોલ્ડરમાં આંગળી ભરાવો તો શોર્ટ તો લાગે હો. એ કઈ એમ નો કે અરે રે આવડો મારું બિલ ભરે છે. હે, અરે તમે સાંભળી લો કે એ મીટરમાં તમે ડાયરેક્ટ છેડા નાખી ગયો અને બિલે ન ભરતા હો, ડાયરેક્ટ લેતા હો તો શોર્ટ તો એટલો જ લાગે. અને સાંભળી લો કે એથી તમને આનંદ આવે તેમ થાય કે આપણે એક વર્ષના જીએબીમાં એક હારે બેલેન્સ ભરી દેવું છે, એટલે આખું વર્ષ આપણે ઉપાધી નહીં. અને તમે ત્રણ ચાર ગણા એમ કહેવાય કે જીએબીમાં બેલેન્સ જીકી ગયો અને પાછો ઉલ્ટરમાં આંગળી ભરાવો તો શોર્ટ તો એટલો જ લાગે. એ એમ ન કે બિચારે જમા કરાવ્યા અને ધણેલાટી ન છૂટાવાય. એમ શક્તિ શિવ આ તત્વો એવા છે કે તમે પવન ને માનો કે ન માનો સતા તમને ઓક્સિજન આપે છે, તમે વરસાદ ને માનો કે ન માનો સતા તમને ભીજવે છે. એમ સાહેબ ભજન માં બેહી જાઓ, તમારામાં ભાવ હોય કે અભાવ હોય કે કભાવ હોય, પણ ભજન માં બેહો એટલે તમને ભીજવે ભીજવે ને ભીજવે, એમાં કોઈ તાકાત બીજી નથી સાહેબ. અને એવી આજે શિવરાત્રી નું પર્વ છે ત્યારે ઈ મહાદેવના ગુણગાન ગાવા છે, ત્યારે એ જ મહાદેવના દીકરા ગરવા ગણે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતજીતાય નાગાનનાય સ્તુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે, એવા ગરવા ગણેની સ્તુતિથી આજના કાર્યક્રમની શરૂઆત. અને ભાઈ કીર્તિદાનને વિનંતી કરો કે આવો મારો બાપલ્યો, કારણ કે હમણાં જ બધાનો પરિચય દેવાઈ ગયો છે. નામાં સ્ટેજ ઉપર બેઠા કોઈ કલાકાર એવા નથી પરિચય દેવો પડે. આ ત્રિકમભાઈ અમારી બાજુ કદાચ ભાવનગર જિલ્લામાં આવે તો અમારે કહેવું પડે કે ભાઈ વાસણભાઈ ના દીકરા, પણ અહીંયા પરિચય એનો ન દેવો પડે, કારણ કે એને બધા ઓળખે છે. આ કચ્છમાં આવીને કઈ ઊંટ નો પરિચય ન દેવો પડે. આમાં આમાં તકલીફ શું પડે? તમે સાંભળો, અમે આ કલાકાર બધા ઊંટ જેવા, એને બધા ઓળખતા, અમે કોઈ ન ઓળખે. ઊંટ બજારમાં નીકળતા જો ઊંટ જાય, જે ઊંટ જાય, કઈ ઊંટ ને પૂછો કોના ભાઈ ડેલી આવી કઈ કહેવાનું નહીં, એને કોઈ નહીં કહે. એમ આ સ્ટેજ ઉપર એવા કલાકારો છે કે એને આખું જગત ઓળખે છે સાહેબ. એક સાથે એને તાળીઓથી વધાવીએ અને વિનંતી કરો. વાતળિયું વગતાળિયું જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવી હેડી હેડી વાતળિયું. પંખેડાનો મેળો રે બેઠો એકડા ભેટ
જુજો લુલે જો રે જ્યાં તો હમણાં પુરજ જો ને ઊંઘશે પંખીડાનો મેળો રે બેઠો એક જાળ મે અને ખરી વાત કહી ત્રિકમભાઈ તો કલાકાર ખરેખર પ્રેમનો ભૂખ્યો હોય છે સર એટલે મારો કવિ કહે છે કે આ બધો સંબંધ શેનો છે એ મીન સરોવર ના હે જીના તારે અમે ભૂલ્યા નથી એ ભૂલાતા અમે છઈ પ્રીતના ગેલા રે અમારે મીન સરોવર ના મળે જાત અરે ઓ તો ભગવાન પેરીને ભૂદરા મીન સરોવર ના નાતા રે અમે ભૂલ્યા નથી એ ભૂલાતા અમે છે ખેલા રે અમારે મીન સરોવર નાતા અમારે મીન સરોવર નાતા અમારે મીન સરોવર નાતા મીન સરોવર ના નાતા આ ભૂલ્યા નથી ભૂલાતા અમે છઈ પ્રીતના ઘેલા અમારે મીન સરોવર ના નાતા જો આ ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી ઠેઠ માંડવીથી લઈ અને ક્યાંય ક્યાંયથી મિત્રો બધા આવ્યા છે આમ તો લંડનથી જો એક તમે સાંભળજો કે આપણે પહેલી વાર નથી મળતા કીર્તિભાઈના ભજન પહેલી વાર નથી સાંભળતા નારાયણ બાપુના ભજન પહેલી વાર નથી સાંભળતા આ બધું હારવાર હાલ્યું જ આવે છે જેના જે જે ખાતાના જે માણસો હોય છે સાહેબ જે જે ખાતાના આપણા જીવ હોય એ ત્યાં આવીને ઉભા રહી જાય છે આજે આજે જો કઈ જગ્યાએ કયો મંદિર મહાદેવને એવું હશે જ્ઞાન અત્યારે ભજન કે ભાવ નહીં હોય હે આપણે કીર્તિભાઈ ઘણીવાર પ્રોગ્રામમાં કહીએ ને કે આને શ્રાવણ મહિના પૂરતો જ ભજવા જેવો મહાદેવ નથી સાહેબ આને તો શ્વાસે શ્વાસે ભજવા જેવો મહાદેવ છે અને મેં પહેલા કીધું ને કે ભોળામાં ભોળો દેવા જેટલો ભોળો એટલો ભાવ વાળો કોઈ પણ જીવ આ શિવને ચરણે વયું જાય એટલે શિવ એને સ્વીકારે છે બોલો ભોળાનાથે જેટલાને વરદાન આપ્યા એવા એક એટલા દેહને નથી આપ્યા બોલો કોઈ પણ હોય ભોળાનાથ પાસે ગયો નથી ખાલી હાથે આવ્યો જ ન કોઈ દી ખાલી હાથે ન આવે છપટી ભભૂત મેં ખજાના કુબેરકા કોઈ પણ જીવ હોય એક ચોર ચોરી કરવા ગયો ગામડામાં ગામ આખું હાવ લુખેશ ભાઈ તમે એમ ન માનતા ગઢવી સાહેબ કે અમારા ગામ અમારા ભાગમાં આવા જ ગામ આવતા હોય એવું ન હોય ક્યાંક ક્યાંક કોરામાં પડીએ અમે હા એક ગામમાં આખી રાત તળેલા નાખ્યા હવાર થયું તો 250 રૂપિયા છે વાજામાં છે બોલો 250 કોને ખબર ક્યાંથી બબેની રૂપિયાની એક એક નોટું લઈ આવ્યા રામ જાણે હો અને એમાં હજી ભેગું કરીએ ન કરીએ તો લાઈટ ઝટકો ખાઈ ગઈ 10 મિનિટ પછી લાઈટ આવી થાય ઈ મળે નહીં બોલો 250 ઉપાડી ગયું કોક આવ્યો છો કોઈ અમારા કાઠલા પકડ્યા તમારી સિવાય ટેજ માથે હતું કોણ કાઠો હવે અરે રે મેં કીધું આવ્યા લાભાર્થી ના ઘરના ક્યાંથી કાઢવા આમાં એટલે અમે ઓડિયન્સ ને કીધું મેં કીધું ભાઈ જે હોય લઈ ગયા હોય દઈ જાઓ બાપા આ અમારો અમારી ઇજ્જત નો સવાલ છે
એક જણો ભાઈ આવીને મને કે માયાભાઈ દેવાય છે તો એ લાઇટમાં નહીં આવે, પાંચ મિનિટ પછી લાઇટ બંધ કરી દઈ. મેં કીધું કરો, એટલે મેં માઇકમાં જાહેરાત કરી, મેં કીધું પાંચ મિનિટ પૂરતી લાઇટ બંધ કરી દઈ છે બાપા, અંધારામાં દઈ જાઓ એમ કરીને પાંચ મિનિટ પૂરતી લાઇટ બંધ કરીને સાહેબ તો લાઇટ ચાલુ કરી તો વાજા પેટીને તબલાઈ નોતા બોલો. હા હા હા, એવા એવા ગામ અમારા ભાઈ, એવા ગામમાં ચોર આવ્યો, આખા ગામમાં ચોર આટી મારી મારી ગામના ચોકમાં આવીને ભઠિયા કાંડ કરી ગયો. ઓહો, અમારી હાથ પેઢીમાં આવું કોરું ગામ ન જોયું, આવું ચોર ગોથું ખાઈ ગયો. અને ગામની બહાર જ્યાં નીકળ્યા તો બારોબાર એક મહાદેવનું મંદિર, એ પેલા કોઈ વડવા હોય એને કરેલું. ચાલો ને, ચોર ચોર હોય ભાઈ, એને મંદિર મસ્જિદ કાર્ય કઈ લેના દેના ન હોય, ચોરી કરવી એનો ધ્યેય હોય. ભગા દીકરાનું ખીચું ભળી ગયો બાપ તો એ ખીચા કાતરું બા એ દીકરાનું ખીચું કાપી નાખે, શું કામ? એ મોઢું નથી જોતો, એનું લક્ષ ખીચા બાજુ જ હોય છે. આ નરું સત્ય છે. ઓ સાહેબ, આ ફગા બાપે ખીસા કાપેલાને દાખલાય છે, ઘેરે આવીને છોકરે કીધું છે બાપા મારું ખીસું કપાળું ક્યાં? તો કે માંડવીથી ભુજ સુધી જતો હતો એ રસ્તામાં. તક તો બેટા એ તો મારો રૂટ નથી, મેં જ કાપ્યું છે. લે આપણે વેચી લઈ બાપ દીકરો બે અડધાર દાખલ લઈએ, એમાંય પાછો પાર્ટનરી તો કરી જ લ્યો. હવે આ કેવો મહાદેવ ભોળો એ વાત કરતો હતો કે ચોર જાય મંદિરમાં દાખલ થયો. એક ચોર મંદિરમાં ચોરી કરવા ગયો ને તો અંધારું હતું, તેને એમ છું લાઇટ ચાલુ કરીને પછી જોઉં કોઈ છે તો નહીં, લાઇટ ચાલુ કરું તો નગારું ચાલુ છું. બોલો, જમમમ જમમમ ધરાર પકડાલો. હા હા, અરે એક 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 ચોરે ચોરીમાં ચોરીમાં એક મહિનામાં એક વર્ષમાં સાત વાર જામીન લીધા, સાત વાર. જજ સાહેબ ખીજાણા કે હવે કંઈક બદલ, હવે બદલ કંઈક. આ એક વર્ષમાં સાતમી વાર જામીન લેવા આવ્યો છું, આ સાતમી વાર પકડાણો. તો હું કે તમારી બદલી નો છે, અમે શું કરીએ? લે હા હા હા, એટલે હામા વાળાના જ વાક, તારો વાક જ નહીં. એટલે એક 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 ઉપર તો જજ સાહેબ ખીજાણા કે આપ કાંઈક જોઈએ, હારા ધંધા કરો, એકલી લૂંટું કરો છો, ચોરી કરો છો, ચોરના દીકરાઓ કાંઈક હારી આમ મહેનત કરો, કાંઈક મહેનત પરસેવાની કમાઈ લ્યો. તો અહીંયા કોરટમાં ખીજાણો, આ હું મહેનત વગર સાહેબ થાય, આ વંડીઓ કેમ ઠેકી અમારા મન જાણે. બોલો સાહેબને ગળગળા કરી દીધા. અરે જાવા દે બેટા, જાવા દે તું મહેનત. અરે કે સાહેબ, એ રાતના જ અમે વાડ્યું ફાડી ફાડી નીકળીએ, કૂતરા વાહે જ્યાં હોય, ખાતું વાહે પડ્યું હોય, એની વશમાલી હોહરવા નીકળી જાય, સાહેબ અમારા પગમાં કેવા કાંટા લાગે, એ તો અમારો જેવું જાણે. તો સાહેબ ગળગળા, તું બિચારાને છોડી મૂકવા ગયો છું, એ તો મહેનતનું કરે. આના કોઈ પગી નહીં કે સાહેબ. એટલે આ મંદિરમાં જ્યાં સાહેબ ગયો મૂળવાથી કરું, તો ભગવાન મહાદેવની માથે એમ કહેવાય કે ત્રાંબાની દળતી ત્રાંબાનો લોટો લટકતો હતો. એટલે ચોરને થયું કે એટલું તેટલું હારની લેતો જાવ, એ ત્રાંબાની દળતી ઉતારવા માટે આમ લાંબો હાથ કર્યો, દળતી ઊંચી હતી, આ થોડોક નીચો હતો, નહોતી અંબાતી, એટલે શિવલિંગ ઉપર પગ દઈ અને જાય દળતી લેવા માટે જ્યાં ચડ્યો સાહેબ, તો મંદિરમાં લઈ પ્રસન્ન અવાજ છો, માગલે માગી લે મારા દીકરા, માગી લે. કે કોણ? તા કે હું મહાદેવ. અરે કે બાપ, હું તો તારા મંદિરમાં ચોરી કરવા આવ્યો અને તમે મારા ઉપર પ્રસન્ન? તા કે હા, હું તારા ઉપર પ્રસન્ન છું. કઈ રીતે? કે માણા એક જળનો લોટો ચડાવે, એક બીલીપત્ર ચડાવે, એક ધતુરાનું ફૂલ ચડાવે, તોય જો હું પ્રસન્ન થતો હોઉં તો ગાંડા તું તો આખે આખો મારા ઉપર ચડી ગયો, કેમ પ્રસન્ન ન થાવ? મારો કહેવાનો અર્થ એ છે વાલા કે એવો મહાદેવ, એવો ભોળ્યો ના